हेलो स्टूडेंट्स, आई एम देवेंद्र परमार फ्रॉम सेंट थॉमस स्कूल, स्टैंडर्ड 12, सब्जेक्ट गुजराती, सेकेंड लैंग्वेज, लेसन नंबर 4, नारायण हेमचंद्र, पार्ट 2। मित्रों, पहला पार्ट में आपने जोयू के गांधीजी અને નારાયણ હેમચંદ્ર વાર્તાલાપ કરતા હતા। તે સમયે ગાંધીજીએ આપણને તેમનો પરિચય પણ કરાવ્યો હતો કે એ કેવા દેખાય છે વગેરે વગેરે। હવે મિત્રો, આપણે પાર્ટ 2 માં આગળ જોઈશું। મેં જવાબ આપ્યો, જો આપને કંઈ મદદ કરી શકું તો રાજી થાઓ, મારાથી બનતી મહેનત જરૂર કરીશ, આપ કહો તો હું આપને ત્યાં આવીશ। ના ના, હું જ તમારે ત્યાં આવીશ, મારી કને પાઠ માળા છે તે હું લેતો આવીશ। અમે વખત મુકરર કર્યો, અમારી વચ્ચે ભારે સ્નેહગાંઠ બંધાઈ ગઈ। મિત્રો, અહીંયા ગાંધીજી અને નારાયણ હેમચંદ્ર જ્યારે વાર્તાલાપ આગળ ચલાવે છે ત્યારે એકબીજાની સાથે વાતચીત કરતા એ કહે છે કે તમે કહો તેટલી હું મદદ કરવા તમને રાજી છું, હું મારાથી જેટલી પણ મદદ થશે, મહેનત થશે, હું કરીશ। તે જ સમયે ત્યારે એ કહે છે કે હું તમારે ત્યાં આવીશ। ત્યારે નારાયણ હેમચંદ્ર કહે છે કે ના ના, એવું હશે તો હું તમારે ત્યાં આવીશ, અને મારી પાસે પાઠમાળા છે એ તો પણ હું લેતો આવીશ। એમ વખત એટલે અમે પછી બંને લોકો વખત મુકરર કર્યો, એટલે કે સમય નક્કી કર્યો એ કયા સમય, વખત એટલે સમયને મુકર કરવું એટલે નક્કી કરવું। તો એમણે સમય નક્કી કર્યો કે અમારી વચ્ચે, એટલે આ જ્યારે વાર્તાલાપ થઈ, આ બધી વાતચીતો થઈ, તો તે સમયે એ બંને વચ્ચે, એ બે બંને એટલે નારાયણ હેમચંદ્ર અને ગાંધીજી વચ્ચે સરસ મજાની સ્નેહગાંઠ બંધાઈ ગઈ। એ સ્નેહગાંઠનો મતલબ છે એકબીજા સાથે ખૂબ જ પરિચય કેળવાઈ અને એકબીજા સાથે મિત્ર બની ગયા, એકબીજાને મિત્ર બની ગયા, અને એમને લાગ્યું કે ખરેખર હવે કામમાં મજા આવશે। આમ એ બંને મિત્રતા બનાવીને આગળ વાર્તાલાપ શરૂ કરે છે। નારાયણ હેમચંદ્રને વ્યાકરણ મુદ્દલ નહોતું આવડતું, ઘોડો ક્રિયાપદ બને ને દોડવું નામ બને, આવા વિનોદી દાખલા તો મને કેટલાય યાદ છે, પણ નારાયણ હેમચંદ્ર મને પી જાય તેવા હતા। મારા અલ્પ વ્યાકરણથી એકાય મોહી જાય તેવા ન હતા, તેમને વ્યાકરણ ન આવડે તેની શરમ તો હતી જ નહીં। હવે અહીંયા શું થયું કે નારાયણ હેમચંદ્રને વ્યાકરણ મુદ્દલ ન આવડે, એટલે કે સહેજ પણ એમને વ્યાકરણ આવડતું નહોતું। હવે અહીંયા ઘોડો ક્રિયાપદ બને તો દોડવું નામ બને, એમ એટલે અલગ અલગ, ખરેખર અહીંયા ઘોડો એ નામ છે અને દોડવું એની ક્રિયા છે, એની ક્રિયા કઈ છે કે દોડવું, રનિંગ કરવું। તો જે ઘોડો દોડી રહ્યો છે તો ઘોડો અહીંયા એ નામ છે અને ક્રિયાપદ દોડવું છે, પણ આ રીતના અલગ અલગ ખોટું જોડતા, આમ વિનોદી એટલે કે હસવાના કેટલાય દાખલા તેમને યાદ છે કે હસાવતા, વિનોદી પણ એનું એના અંદર હતું, એ હંમેશા હસતા પણ રહેતા। આપણે આગળ જોઉં, પણ નારાયણ હેમચંદ્ર મને પી જાય તેવા, એનો મતલબ શું છે કે નારાયણ હેમચંદ્ર કઈ જાય તેવા નહોતા। આપણે નહીં કોઈને કહેતા કે ભાઈ એ તો મને પી જાય તેવો છે, એટલે કે એક પણ હોશિયાર હતા, અલ્પ વ્યાકરણથી, અલ્પ એટલે થોડું અને વ્યાકરણ એટલે ગ્રામર, કે ભલે એ થોડું ઘણું એમને ગ્રામરનું શીખવાડું તો મારી ઉપર મોહી જાય તેવા ન હતા, તેમને વ્યાકરણ આવડે કે ન આવડે એમને શરમ તો હતી જ નહીં। એ કેવા હતા, એકદમ શરમ નથી એમને, કંઈ પણ શીખવું હોય તો કોઈની પણ પાસે જઈ એ આરામથી વાતચીત કરતા। એટલે ગાંધીજી અહીંયા કીધું કે તે મને પી જાય તેવા હતા, કઈ થોડું ઘણું વ્યાકરણ મને આવડી ગયું તે મારી ઉપર કઈ મોહિત થઈ ગયા, ચલો કઈ વાંધો નહીં, મોહી જવું એટલે કે એમની દરેક વાતમાં હા હા મિલાવી અને કદાચ એની વાતને માની જ લેવી, એટલે એવા નહોતા, એ પણ હોશિયાર હતા, એમ ગાંધીજી આપણને અહીંયા આમાં સમજાવે છે। એ લોકો આગળ વાર્તાલાપ ચલાવતા કહે છે, હું કઈ તમારી જેમ નિશાળમાં શીખ્યો નથી, મને મારા વિચારો જણાવવામાં વ્યાકરણની જરૂર નથી જણાય। જુઓ, તમને બંગાળી આવડે છે? મને તો બંગાળી આવડે, હું બંગાળમાં ફર્યો છું, મહર્ષિ દેવેન્દ્રનાથ ટાગોરના પુસ્તકોનો તરજુમો તો ગુજરાતી પ્રજાને મેં જ આપ્યો છે ને, મારે તો ઘણી ભાષામાંથી ગુજરાતી પ્રજાને તરજુમા આપવા છે, તે કરવામાં હું શબ્દાર્થને નથી વળગતો, ભાવાર્થ આપું એટલે મને સંતોષ,
મારી પછી બીજાઓ ભલે વધારે આપે, હું તો વગર વ્યાકરણે મરાઠી જાણું, હિન્દી જાણું ને હવે અંગ્રેજી જાણતો થવા લાગ્યો. મારે તો શબ્દ ભંડાર જોઈએ. તમે એમ ન જાણતા કે એકલા અંગ્રેજીથી મને સંતોષ થવાનો છે. મારે તો ફ્રાન્સ જવું છે ને ફ્રેન્ચ પણ શીખી લેવું છે. હું જાણું છું કે ફ્રેન્ચ સાહિત્ય બહોળું છે. બનશે તો જર્મની પણ જઈશ અને જર્મન ભાષા શીખી લઈશ. હવે ગાંધીજી અને બંને જયારે વાત કરતા હતા ત્યારે નારાયણ હેમચંદ્રએ કીધું કે હું તો તમારી જેમ નિસર્ગમાં શીખ્યો નથી અને તમે એમ ન જાણતા કે મને વ્યાકરણની જરૂર જણાશે. મને વ્યાકરણ નહીં પણ આવડે ને તો વાંધો નહીં. જુઓ, એમણે આગળ વાત કરતા પૂછ્યું કે તમને બંગાળી આવડે છે? મને તો બંગાળી પણ આવડે, હું બંગાળમાં ફર્યો છું. એટલે એમણે કીધું કે વ્યાકરણ ભલે નથી આવડતું, પણ જો બંગાળી હું શીખ્યો ત્યારે વ્યાકરણ નતું જોયું મેં. ત્યારે હું બંગાળમાં ફરતો હતો ને, તો ફરતા ફરતા બધા સાથે વાતચીત કરતા કરતા મને બંગાળી આવડી ગયું. બીજું કે ત્યાંના મહર્ષિ દેવેન્દ્રનાથ ટાગોર છે, તેમના પુસ્તકોનો તરજુમો ગુજરાતી પ્રજાને મેં જ આપ્યો છે ને, એટલે તરજુમો એટલે કે વાંચવાની આદત પાડવી, એની પદ્ધતિ આપવી. તો મારે ઘણી ભાષામાંથી ગુજરાતી પ્રજાને તરજુમા આપવા છે. એટલે કહે છે કે ઘણી બધી એવી ભાષાઓ છે જેમાંથી ગુજરાતી પ્રજા જે આપણા ગુજરાતમાં રહે છે એ લોકોને એવા તરજુમા એટલે કે આવી મારે પદ્ધતિ પાડવી છે. બીજું એ કહે છે કે તે કરવામાં હું શબ્દાર્થને નથી ઓળખતો. એ કહે છે હું શબ્દોને પકડીને બેસતો નથી, કોઈ પણ શબ્દના અર્થને હું વળગી રહેતો નથી. ભાવાર્થ આપું એટલે મને સંતોષ. એનું એમનું સમજાવવાનું એવું હતું કે કોઈ પણ શબ્દ હોય એ શબ્દના અર્થની પાછળ જ નહીં રહેવાનું, પણ લોકો એને ભાવાર્થ સમજી જાય. કહેવા શું માંગે છે એનો ભાવ. આપણે કોઈને કોઈ પણ વાત કરીએ તો આપણે ગુસ્સામાં કરીએ, શાંતિથી કરીએ, કે પછી પોઈન્ટમાં વાત કરીએ, તો એ સામેવાળી વ્યક્તિ છે આપણે કયા ભાવમાં એની સાથે વાત કરી જો એને ખબર પડે તો બસ. તો એ હેમ નારાયણ હેમચંદ્ર એવું જ કહે છે કે કોઈને પણ આપણે ભાષા શીખવીએ કે શબ્દ બોલીએ તો એ શબ્દનો ભાવાર્થ શું છે જો ખબર પડે બસ એટલો આપણને સંતોષ. એટલે કે એ શું કહેવા માંગે છે, એમનું કહેવાનું કારણ એ હતું કે એમાં મને સંતોષ છે. એટલે તમે મને શબ્દની પાછળ કે વ્યાકરણની પાછળ બહુ મથાવશો તો મને બહુ તકલીફ પડશે નહીં, વાંધો નહીં, પણ મને કોઈ પણ ભાષા શીખવામાં ઈઝી છે. એવું ગાંધીજી સાથે એમણે મસ્તી મજા કરતા કીધું. પછી કીધું મારી પછી બીજાઓ ભલે વધારે આપે, હું તો વગર વ્યાકરણને મરાઠી જાણું. એમણે કીધું જુઓ, કોઈ પણ વ્યક્તિ તમને ભાષા શીખવતા હોય તો વ્યાકરણ શીખવાડે, પણ તમે માનશો હું મરાઠી જાણું છું ને એ પણ વગર વ્યાકરણે. મેં ગ્રામર મરાઠીનું કર્યું જ નથી છતાં પણ મને મરાઠી આવડે. બીજું કે હિન્દી જાણું છું અને હવે અંગ્રેજી જાણતો થવા લાગ્યો છું, કારણ કે ગાંધીજી પાસે અંગ્રેજી શીખતા હતા. એટલે એમણે કીધું મરાઠી તો મને આવડે જ છે, હિન્દી જાણવું એટલે આવડવું, હિન્દી મને આવડે છે અને અંગ્રેજી પણ હવે મને આવડતા કઈ વાંધો આવે નહીં. મારે તો શબ્દ ભંડાર જોઈએ છે. એમણે કીધું કે મારે શબ્દના અર્થ નહીં મળે તો વાંધો નહીં, પણ મારી પાસે શું છે પુષ્કળ શબ્દ ભંડાર હોવા જોઈએ, એટલે વોક્યુબ્યુલરી, જેને આપણે વોક્યુબ્યુલરી કહેવાય કે જેટલા પણ શબ્દ હોય એટલા ઓછા પડે. તો કોઈ પણ ભાષા શીખવી હોય તો આપણી પાસે એના શબ્દો જાણવા ખૂબ જ જરૂરી છે. એટલે નારાયણ હેમચંદ્રે અહીંયા આપણને સમજાવ્યું છે કે મારે તો શબ્દો જોઈએ, શબ્દોનો ભંડાર જોઈએ. તમે એનો અર્થ મને નહીં કોને તો ચાલશે, પણ હું ભાવાર્થ કરીને પણ એને હું શીખી લઈશ. તમે એમ ન જાણતા કે એકલા અંગ્રેજીથી મને સંતોષ થવાનો છે. એમણે કીધું ભાઈ તમે શું માનો છો કે તમે મને અંગ્રેજી શીખવાડશો અને હું અંગ્રેજી શીખી લઈશ એટલે મને સંતોષ થશે, મને એનાથી સેટિસ્ફાય થશે, એવું માનતા નહીં. એનું રીઝન શું છે કે મારે તો ફ્રાન્સ જવું છે ને ફ્રેન્ચ પણ શીખી લેવું છે. બોલો વિચારો, આ જે નારાયણ હેમચંદ્ર છે આટલી બધી ભાષા આવડતી હોવા છતાં તે પાછા અંગ્રેજી તો શીખે જ છે, અને પાછા શું કહે છે કે અંગ્રેજી જ ખાલી શીખવાડી દેશો એમાં મને સંતોષ થશે એવું નથી, હજુ મારે ફ્રાન્સ જવાનું છે. કારણ કે મને ફ્રેન્ચ ભાષા તો મને આવડી જોઈએ ને, જો મારે ફ્રાન્સ જવું હોય તો મારે ફ્રેન્ચ ભાષા શીખવી પડે. તો આવો વાર્તાલાપ એમની સાથે કરે છે ને કહે છે હું જાણું છું કે ફ્રેન્ચ સાહિત્ય બહોળું છે. એટલે એમણે કીધું બહોળું એટલે ખૂબ જ વિશાળ છે, કે ફ્રેન્ચનું જો સાહિત્ય ફ્રેન્ચ શીખવી હોય તો ઘણું બધું સાહિત્ય એની પાસે છે. દરેક પ્રકારના દાખલા મારે મતલબ એના
દાખલાનો મતલબ શું છે? અહીંયા શબ્દોના દાખલા મારે ગોઠવવા પડશે, મારે એને સમજવું પડશે, ઘણા શબ્દો મારે એના શીખવા પડશે. અને એટલા માટે એમણે કીધું કે તેનું સાહિત્ય એટલે કે લિટરેચર બહોળું એટલે કે ખૂબ જ મોટું છે, વિશાળ છે. અને વિશાળનો મતલબ એમ કે ઘણા બધા શબ્દો એની અંદર આવતા હોય છે. એટલે ફ્રેન્ચ સાહિત્ય શીખવું એ મારા માટે ભલે બહોળું હશે પણ હું શીખીશ, બનશે તો જર્મની પણ જઈશ અને જર્મન ભાષા શીખી લઈશ. હજુ ફ્રેન્ચના તો એમના હજુ તો વાર છે, ઠેકાણા નથી. અને પાછા શું કહે છે કે જર્મન પણ મારે જવું છે અને જર્મની ભાષા પણ મારે શીખી લેવી છે અને શીખી લઈશ. તો મિત્રો અહીંયા ગાંધીજી આપણને જો શું સમજાય છે કે કોઈ પણ વ્યક્તિનો દેખાવ કે એનો બહારનો જે દેખાવ હોય, બાહ્ય દેખાવ, એની ઉપર કદાપી ન જવું જોઈએ. આ વ્યક્તિ દેખાવમાં ખૂબ ખરાબ હતા, આપણને એમણે જ સમજાયું કે એમની પર્સનાલિટી બિલકુલ નહોતી, પણ વ્યક્તિ એ કેવો હતો, અંદરથી ખૂબ જ એમને કંઈક ને કંઈક શીખવાની તાલાવેલી હતી, જેટલું પણ કરે એટલું ઓછું હતું. તો મિત્રો આના ઉપરથી આપણે પણ કંઈ શિખામણ લેવી જોઈએ કે આપણે જીવનમાં જે પણ કંઈ કરીએ છે એ જેટલું શીખીએ એટલું ઓછું છે. એટલે આપણે આ જીવન એક વિદ્યાર્થી બનીને જો રહીએ ને તો આપણે કોઈ પણ કાર્ય કરી શકીએ, પણ હું આ કાર્યમાં બહુ નિપુણ થઈ ગયો, હવે આમાંથી હું મને કોઈ હરાવી શકે નહીં, એવું જીવનમાં કદી પણ હોવું જોઈએ નહીં. અને વિદ્યાર્થી મિત્રો કે આપણે જેટલી પણ ભાષા શીખીએ એટલી ઓછી છે, કારણ કે અત્યારે ઘણી બધી ભાષાઓ પ્રચલિત થઈ ગઈ છે અને જેટલું આપણે શીખીશું એટલું ઓછું છે. એટલે ગાંધીજી આ મુદ્દા પરથી આપણને જો શું સમજાય છે કે એમની પાસે ઘણું બધું ભાષાઓનું જ્ઞાન હોવા છતાં પણ હજુ તો ફ્રેન્ચ શીખવી છે, હજુ તો મારે જર્મન શીખવી છે. એટલે આવી બધી અલગ અલગ જે ભાષા એમના મધ્યે શીખવાની જે આશા તાલાવેલી હતી એવી જ આપણી અંદર હોવી જોઈએ. મિત્રો આગળ વાર્તાલાપમાં કે આમ જે નારાયણ હેમચંદ્ર હતા ને એ બોલતા જ રહે. અમે શું કીધું છે, આમ નારાયણ હેમચંદ્રની ધારા ચાલતી જ રહી. ધારા ચાલવું એટલે સતત કન્ટિન્યુ બોલવું. આપણે કોઈ પણ કાર્ય કરતા હોય કે અથવા કઈ બોલતા હોય અને સતત બોલતા રહીએ તેને શું કહેવાય, ધારા ચાલતી જ રહી છે. એવું ભાષાઓ જાણવાનો અને મુસાફરી કરવાનો તેમનો લોભ અપાર હતો. હવે એમને જેટલી પણ ભાષા જાણે એટલી ઓછી એમના મનથી હતું. એટલે શું કહેતા હતા કે હજુ એમને ભાષા તો જેટલી જાણે એટલી ઓછી, અને સાથે સાથે એમને શું મુસાફરી કરવાનો અહીંયા લોભ કીધેલું છે. એટલે એમને ખૂબ જ શોખ હતો કે કેટલી પણ મુસાફરી કરે તો ઓછી છે, જેટલી ભાષા શીખે એટલી ઓછી છે. આગળ, ત્યારે તો તમે અમેરિકા જવાના જ જરૂર, એ નવી દુનિયા જોયા વિના હું પાછો જાઉં કે. એટલે ગાંધીજી એમને કીધું ભાઈ તમે આવું બધું મેં તમારું સાંભળ્યું છે ને, કદાચ મને એવું લાગે છે કે કદાચ તમે અમેરિકા તો જશો જ. ત્યારે તરત જ હેમચંદ્રએ કહ્યું, જરૂર એ નવી દુનિયા જોયા વિના હું પાછો જાઉં કે. તો કે હું જોયા વગર પાછો જોઉં એમાંનો નથી. આગળ કે છે, પણ તમારી પાસે એટલા બધા પૈસા ક્યાં છે? ગાંધીજીએ એમને પ્રશ્ન કર્યો કે તમે આ બધું કહો છો પણ તમારી પાસે એટલા બધા પૈસા ક્યાં છે? ત્યારે કીધું, મારે પૈસાનું શું કામ, મારે ક્યાં તમારા જેવી તાપ ટીપ કરવી છે, મારે ખાવું કેટલું, મેં પહેરવું કેટલું, મારા પુસ્તકોમાંથી કઈક મળે છે તે, અને થોડું મિત્રો આપે તે બસ થઈ જાય. હું તો બધે ત્રીજા વર્ગમાં જ જનારો રહ્યો, અમેરિકા ટેકમાં જઈશ. હવે એમણે વાતો કરતા કરતા કીધું, એટલે ગાંધીજી એમને એવું કીધું કે તમે આવી તૈયારી બતાવો છો પણ તમારે આ બધા ફરવા માટે પૈસાની તો જરૂર પડે ને. ત્યારે એમણે પાછો રિપ્લાય શું આપ્યો, મારે પૈસાનું શું કામ, કે ભાઈ મારે પૈસાનું કામ શું છે, મારે ક્યાં તમારા જેવી ટાપટીપ કરી છે. અહીંયા ટાપટીપનો મતલબ છે સરસ મજાના કપડાં પહેરવા, સરસ મજાનું તૈયાર થવું. હે, તો અહીંયા ટાપટીપ એટલે શણગાર, પોતાની જાતને વ્યવસ્થિત દેખાડવી, આ મતલબ કે જે આપણો બાહ્ય દેખાવ છે એ જરા વ્યવસ્થિત કરવો, ટાપટીપ થવું, તૈયાર થવું. ત્યારે કે છે, મારે ખાવું કેટલું ને પહેરવું કેટલું, એ ખાતો પણ બરાબર નતા અને પહેરવાનું પણ જે આવે પહેરી લેતા હતા. એટલે એમણે કીધું કે મારે ખાવું કેટલું છે અને પહેરવું કેટલું છે, એટલે તમારે કેટલા પૈસાની જરૂર પડે. જુઓ હું આ પુસ્તકો લખું છું એમાંથી મને કંઈક મળે છે. એટલે એમને થોડા ઘણા પૈસા એમની પુસ્તકમાંથી મળતા હતા અને થોડું ઘણા એમના જે મિત્રો હતા એ એમને હેલ્પ કરતા હતા. જ્યારે પણ મિત્રોને કહેતા કે પ્લીઝ મને થોડી હેલ્પ કરો, કે એમના મિત્રો કંઈક ને કંઈક એમને હેલ્પ કરતા. અને જ્યારે પણ કોઈ જગ્યાએ જતા તો ત્રીજો વર્ગ એટલે કે થર્ડ
નંબર નો થર્ડ ક્લાસ જેને કહેવાય, ક્લાસ એટલે તો લાસ્ટ નંબર નો જ વર્ગી પકડતા, કારણ કે સસ્તો હોય એટલે મુસાફરી કરવામાં કઈ વાંધો નહીં આવે. અને અમેરિકા પાછા ડેકમાં જ જઈશ, એટલે અમેરિકા જયારે હું જઈશ ત્યારે ડેક એક વિમાનમાં જગ્યા આવે છે જ્યાં સસ્તું ભાડું હશે. તો એ રીતના એમણે ગાંધીજી સાથે વાર્તા કરી નારાયણ હેમચંદ્રે, કે ભલે ને ગમે એટલા પૈસા થાય પણ મારે એટલી બધી પૈસાની કઈ જરૂર રહેતી નથી, હું થોડા પૈસામાં પણ ઘણું બધું ફરી લઈશ. નારાયણ હેમચંદ્રની સાદાઈ તો તેમની પોતાની જ હતી, તેમની નિખાલસતા પણ તેટલી જ હતી. અભિમાનનું નામ નહોતું, પોતાની લેખક તરીકેની શક્તિ વિશે જોઈએ તેના કરતા પણ વધારે વિશ્વાસ હતો. જુઓ મિત્રો, અહીંયા ગાંધીજીએ તેમના વિશે આપણને સમજાવ્યું શું છે, કે જે નારાયણ હેમચંદ્ર હતા ને બિલકુલ સાદા હતા અને પોતાની સાદાઈ પોતે તૈયાર કરેલી, કોઈને જોઈને કે આ પહેરવું પેલું ખાવું પીવું કુછ કશું નહીં, બસ પોતાનું જીવન પોતે જ તૈયાર કરેલું હતું. બીજું કે તેમની નિખાલસતા, એકદમ નિખાલસ એટલે એમની અંદર નિખાલસતા હતી કે શાંતિથી જીવન ગુજારવું, કોઈ પણ પ્રકારનો મોસો ઓછો કરવો. અને આટલા મોટા લેખક હોવા છતાં એમની અંદર અભિમાન તો હતું જ નહીં, બિલકુલ એમને અભિમાન નહોતું કે કોઈ જાતનો ગર્વ નહીં કે હું અભિમાન કે હું લેખક છું આવો મોટો લેખક છું, કંઈ જ નહીં. બિલકુલ સાદા માણસ, કોઈને ખબર પણ નહીં પડે કે આટલી મોટી વ્યક્તિ હશે. પોતાની લેખક તરીકેની શક્તિ વિશે જોઈએ તેના કરતા વધારે વિશ્વાસ હતો. એમની અંદર લખવાની ખૂબ જ શક્તિ હતી, પણ છતાંય એ પછી કંઈ પણ એવું કાર્ય કરતા ને તો કાર્યમાં એમને કોઈ પણ કરતા વધારે વિશ્વાસ કે હું જે પણ કાર્ય કરું છું એ મારું સફળ જ થશે. તો મિત્રો, આના પરથી આપણે પણ શીખ મળે છે કે આપણે જે કંઈ કાર્ય કરીએ ને એ કાર્યમાં કોઈ દિવસ નિરાશ નહીં થવું, અને એકદમ નિરાભિમાની એટલે કે અભિમાન વગર આપણે પોતાનું કાર્ય કરવું, અને કદાચ કાર્યમાં આગળ પણ નીકળી ગયા તો પણ આપણે નોર્મલ જ વ્યક્તિ રહેવાનું. એનું રીઝન શું છે કે એવું કરવાથી આપણે હજુ પણ આગળ વધી શકીએ છીએ. એટલે લેખક તરીકેની એમની જે શક્તિ હતી એના કરતાં એમને વિશ્વાસ, એટલે આપણે પણ શું છે ગમે તેટલી વસ્તુ વધારે શીખી લઈએ પણ પોતાની અંદર વિશ્વાસ જરૂર રાખવો જોઈએ. અમે રોજ મળતા, અમારી વચ્ચે વિચાર તેમજ આચાર સામ્ય ઠીક હતું, બંને અન્નાહાર કરનારા હતા, બપોરના ઘણી વેળા સાથે જમીએ. આ મારો અઠવાડિયાના 17 સીલિંગમાં રહેવાનો અને સ્વયંપાક કરવાનો કાળ હતો. હું કોઈ વેળા તેમની કોટડીએ જાઉં ને કોઈ વેળા મારી કોટડીએ આવે. હું અંગ્રેજી ઢબની રસોઈ કરું, તેમને દેશી ઢબ વિના સંતોષ જ ન વળે. દાળ જોઈએ જ હું ગાજર ઇત્યાદિનો સૂપ બનાવું તેથી મારી દયા ખાય. તેમણે મગ ક્યાંથી શોધી કાઢ્યા હતા, એક દિવસ મારે માટે સારું મગ રાંધીને લાવ્યા ને મેં અત્યંત સ્વાદથી ખાધા. પછી તો અમારે આવી આપલે કરવાનો વ્યવહાર વધ્યો. હું મારી વાનગી તેમને ચખાડું ને તે મને પોતાની ચખાડે. એટલે અહીંયા મિત્ર શું કહે છે કે હવે આ લોકોનું રોજ મળવાનું શરૂ થઈ ગયું. ગાંધીજી અને નારાયણ હેમચંદ્ર કોઈ ને કોઈ કારણે મળવા લાગ્યા, અને હવે શું થયું કે બંનેના વિચાર આચાર સામ્ય, આચાર એટલે એ જે કંઈ એકબીજાને વિચાર આચાર કરતા ને, વિચાર કરતા આપલે કરતા, તો એ બંનેનું ઠીક રહેતું. સામ્ય એટલે સરખું, પર્યાય જેને કહેવાય, કે જે કંઈ કહેતા એક પેલા હેમચંદ્ર નારાયણને પણ ગમતું અને ગાંધીજીને પણ ગમતું. બીજું કે બંને અનાહાર કરનારા હતા, અન્નનો આહાર કરનારા, એ કંઈ બીજી ફાલતુ વસ્તુ ખાનારા હતા નહીં, એટલે બંનેનો ખાવાનો શોખ પણ સરખો હતો. બીજું ઘણીવાર એ લોકો શું કરતા, બપોરે સાથે બેસીને જમી લેતા, ઘણી વેરા એટલે ઘણા સમય સાથે લોકો જમતા. અને અહીંયા શું થયેલું છે કે અઠવાડિયા 17 સીલિંગમાં રહેવાનો અને સ્વયંપાક કરવાનો કાળ હતો, એટલે પોતાને તૈયાર કરવાનો સમય હતો. એટલે હું કોઈ વેળા તેમની કોટડી એટલે એમની રહેવાની જગ્યા, કોઈક વાર હું એમના રૂમ પર જતો તો કોઈક વાર એ મારા રૂમ પર પોતે આવતા. અને આવી રીતે અંગ્રેજી ઢબની, હવે ગાંધીજી શું છે થોડી અંગ્રેજી ઢબની રસોઈ બનાવવાનું શીખ્યા હતા, એટલે રસોઈ બનાવતા ત્યારે પેલા નારાયણ હેમચંદ્ર થોડુંક અઘરું લાગતું. એ કહેતા ના યાર, આ રીતના અંગ્રેજી ઢબની કોઈ રસોઈ કરવાની જરૂર નથી, આપણે દેશી ઢબની જ, એટલે ઢબ એટલે પદ્ધતિ, કે આપણે પોતાના દેશની કેવી પદ્ધતિમાંથી રસોઈ બનાવે છે, બસ એવું જ. તો એમને દેશી પદ્ધતિની જો રસોઈ મળતી તો જ એમને સંતોષ મળતો. પાછા કહેતા કે એવરીડે દાળ તો જોઈએ જ. બીજું કે જ્યારે પણ ગાજર કે ઇત્યાદિ એટલે વગેરે વગેરેનો જ્યારે સૂપ બનાવતા ને ત્યારે એ
એમની પર દયા ખાતા, નારાયણ હેમચંદ્ર ગાંધીજી ઉપર દયા ખાતા કે યાર આ બધું શું કરી નાખાવ છો, અને એના પર એકબીજા સાથે હસી મજાક કરતા. હવે એમને કોઈ જગ્યાથી ત્યાં મગ મળી આવ્યા, એટલે મગને તો શોધી કાઢ્યા. એટલે એક દિવસ શું થયું કે એમને થયું કે ચાલ આ મગ બનાવીને ગાંધીજી માટે લઈ જવું. એ જયારે ગાંધીજી માટે આ મગ બનાવીને લઈ ગયા તો ગાંધીજીને પણ થયું કે ના, ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ છે અને ખાવાથી મજા પડી. પછી તો એ લોકોની આવી આપલે કરવાનો વ્યવહાર એટલે કે વ્યવહારિક થઈ ગયો કે ભાઈ જયારે પણ એ કશું બનાવતા તો ગાંધીજી નારાયણ હેમચંદ્ર ને આપતા, નારાયણ હેમચંદ્ર કઈ પણ બનાવતા તો ગાંધીજી ને આપતા. તો આવું ઘણી વાર ગાંધીજી પોતાની વાનગી આપતા અને એકબીજાને આપલે કરતા, આમ રસોઈની ઢબ. એટલે એમણે અહીંયા સમજાવ્યું છે કે મિત્રો ખાવા પણ ખાવામાં પણ એમની સાદાઈ હતી, રહેવામાં તો સાદાઈ હતી જ, ઇવન સાથે સાથે ખાવામાં પણ સાદાઈ હતી. એટલે જેટલી પણ સાદાઈથી આપણે જીવન જીવીએ ને મિત્રો, એટલી આપણને મજા આવે. કારણ કે નોર્મલ વસ્તુ દરેક જગ્યાએ મળી રહે, પણ આપણે અલગ જ પ્રકારનું કઈ વસ્તુ શોધીએ અને ન મળે તો આપણે દુઃખી થઈએ. તો આ વસ્તુ આપણે ગાંધીજીને અહીંયા આપણને સમજાવે છે. આ સમયે કાર્ડિનલ મેનિંગનું નામ સહુને મુખે હતું. ગોદીના મજૂરોની હડતાલ હતી. જ્હોન બર્ન્સ અને કાર્ડિનલ મેનિંગના પ્રયત્નથી હડતાલ વહેલી બંધ થઈ ગઈ. કાર્ડિનલ મેનિંગની સાદાઈ વિશે ડિઝરાઇલીએ લખ્યું હતું કે મેં નારાયણ હેમચંદ્રને વાંચી સંભળાવ્યું ત્યારે મારે તો એ સાધુ પુરુષને મળવું જોઈએ, એ તો બહુ મોટા માણસ રહ્યા, તમને કેમ મળશે? હું બતાવું તેમ તમારે મારે નામે કાગળ લખવો, હું લેખક છું એવી ઓળખાણ આપજો. તેમના પરોપકારી કાર્યનો ધન્યવાદ જાતે આપવા મારે મળવું છે, એમ લખજો. ને એમ લખજો કે મને અંગ્રેજી વાત કરતા ન આવડે, તેથી મારે તમને દુભાષિયા તરીકે લઈ જવા પડશે. હવે અહીંયા એ સમયની કઈ વાત હતી કે એ સમય કાર્ડિનલ મેનિંગ ના મુખ્ય સૌનું નામ હતું, કે તે સમયે ફેમસ હતા. અને ગોદી કે આજે રેલવેના અંદર જે ગોદી આવે છે, મજૂરો બધા કઈ હડતાલ પર ઉતરાતા, એમને કોઈ ડિમાન્ડ હશે તે ડિમાન્ડ પૂરી કરવા માટે એ લોકોએ સ્ટ્રાઇક પાડી હતી. હવે જ્યારે જ્હોન બર્ન્સ અને કાર્ડિનલ મેનિંગ ના પ્રયત્ન, આ લોકોએ જે ગોદીના મજૂરો હતા એમની જે સ્ટ્રાઇક ચાલતી હતી, ત્યાં જ્હોન બર્ન્સ નામના એક વ્યક્તિ હતા અને બીજા કાર્ડિનલના જે મેનિંગ છે જેનું નામ આપણે સાંભળે છે, એ બંનેએ ખૂબ જ પ્રયત્નો કર્યા અને એમને પ્રયત્નથી આ લોકોની જે સ્ટ્રાઇક ચાલવાની હતી એ ચાલી નહીં અને જલ્દી બંધ થઈ ગઈ. એટલે કાર્ડિનલ મેનિંગની સાદાઈ વિશે ડિઝરાઇલીએ લખેલું હતું, એક ડિઝરાઇલ કરીને છે એમણે લખેલું હતું કે આ નારાયણ હેમચંદ્રને વાંચી સંભળાવ્યું. એટલે એમણે કીધું કે આ બહુ સાદાઈ વાળા વ્યક્તિ છે, બધું જાત જાતનું એમણે કીધું. ત્યારે કાર્ડિનલ મેનિંગને થયું ત્યારે તો એ સાધુ પુરુષને મારે મળવું પડશે. એમણે અહીંયા સાધુ પુરુષ શબ્દ વાપર્યો કે સાધુ પુરુષને મારે મળવું પડશે, એ તો બહુ મોટા માણસ રહ્યા, તમને કેમ મળશે? એટલે ત્યાં એમને એક પ્રશ્ન થયો કે ભાઈ એ તો મોટા માણસ છે તો મને કેવી રીતે મળશે? ત્યારે કહ્યું કે હું તમને બતાવું. એટલે ગાંધીજી પાછું એમને કીધું કે જુઓ, તમારે એમને મળવું હોય તો કેવી રીતે મળવાનું, હું તમને બતાવું છું. તમારે મારે નામ કાગળ લખવો, કે તમે મારે નામે કાગળ લખજો અને લખજો કે હું લેખક છું એવી ઓળખાણ આપજો, કે ભાઈ હું જાતે એક લેખક છું અને તેમના પરોપકાર કાર્યનો ધન્યવાદ જાતે આપવા માટે મળું. કે ભાઈ તમે જે જે આ લેખો લખ્યા એ બધા લેખો મેં વાંચ્યા છે, અને લેખ વાંચ્યા બાદ તમને મારે ધન્યવાદ લે કે તમારો આભાર માનવો છે, પણ આભાર માનવા માટે મારે તમને મળવું છે, તમે એમ લખજો. ને સાથે સાથે એવું પણ લખજો કે મને અંગ્રેજી વાત કરતા ન આવડે, તેથી મારે તમને દુભાષ્યા તરીકે લઈ જવા છે. મિત્રો અહીંયા દુભાષ્યાનો મતલબ છે બે ભાષા જાણનાર વ્યક્તિ. ઘણી વાર આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછવામાં આવે છે, તમને લખેલું હોય કે દુભાષ્યો, પછી તમે લખી શકો ભાઈ એક થી બે, એટલે કે બે ભાષા જાણતો હોય તે વ્યક્તિને દુભાષ્યો. દુ એટલે બે અને ભાષ્યો એટલે કે ભાષા, એટલે કે દુભાષ્યો એટલે કે બે ભાષા જાણકાર વ્યક્તિ, બે ભાષા જાણનારો વ્યક્તિ. એટલે એમણે કીધું કે તમે કાગળમાં પાછું એવું પણ લખજો કે મને અંગ્રેજી વાંચતા તો આવડતું નથી, પણ મારે દુભાષ્યા તરીકે, દુભાષ્યો એટલે કે ભાષાંતર, તમે ગુજરાતી પણ આવડે, અંગ્રેજી પણ આવડે, તો જે કંઈ તમે હું બોલીશ તો એનું તમારે ટ્રાન્સલેશન કરીને બતાવવાનું છે. એટલે આવું જ્યારે એમને કીધું કે તમે જો આ રીતના કાર્ય કરશો તો એ જરૂર તૈયાર થશે. એટલે ગાંધીજીએ આ એક યુક્તિ બતાવી કાર્ડિનલ મેનિંગને. એટલે કાર્ડિનલ મેનિંગે વિચાર કર્યો કે હા, આવા મોટા પુરુષ વ્યક્તિ છે અને જો એ મળવાનું થાય તો મારા માટે
સારું છે. એટલે એમણે નક્કી કર્યું કે ચાલો કઈ વાંધો નહીં, હું એમને આ રીતના મળવા તૈયાર છે. તો મિત્રો અહીંયા ઘણી બધી ભાષા જાણનાર વ્યક્તિને પણ એમના સાધુ પુરુષ શબ્દ વાપર્યો છે. સાધુ પુરુષ તો જે સંન્યાસ હોય તેને કહી શકાય, પણ એમને ઘણું બધું જ્ઞાન હોય મિત્રો. એટલે અહીંયા નારાયણ હેમચંદને સાધુ પુરુષ એટલા માટે કહ્યા છે કે એમની અંદર પણ ઘણું બધું જ્ઞાન હતું, એટલે જ ગાંધીજી એમના માટે શબ્દ વાપર્યો છે. એટલે મિત્રો આપણે પણ આના પરથી વિચારીએ કે ઘણી બધી વસ્તુઓ શીખવા જેવી છે અને જેટલી વસ્તુ શીખીએ આપણા જીવનમાં ઓછી છે. મિત્રો અહીંયા આપણો પાર્ટ ટુ લગભગ સમય ઓછો છે એટલે આપણે પૂર્ણ કરીએ છીએ. હવે નેક્સ્ટ ટાઈમ આપણે પાર્ટ થ્રી શરૂ કરીશું. આભાર.